ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આથા વગર દાળ ચોખાના લાઈવ ઢોકળા કે ખાટા ઢોકળા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવા, અને આ રીતે જો તમે બનાવશો તો બીજી બધી જૂની રીત ભૂલી જાઓ એવા ટેસ્ટી બનશે. સાથે આપણે કાઠિયાવાડી લસણની ચટણી પણ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો બેટર બનાવવા માટે આપણે પહેલાં એક બાઉલમાં કોઈ એક નાનો કપ કે એક વાટકી સેટ કરી લઈશું. તો બધું એક સરખો જ રેશિયો રાખવાનો છે, એટલા માટે તો તમારે કેટલા બનાવવા છે એ પ્રમાણે વાટકી સેટ કરી એક વાટકી ભરી ચોખા, બાસમતી સિવાય ગમે તે તમે લઈ શકો છો. એક વાટકી મગની દાળ, એક વાટકી ચણાની દાળ અને એક વાટકી અડદની દાળ, ચારેયને મિક્સ કરી દઈશું. સારી રીતે ધોઈ લઈશું. 2 થી 3 પાણીથી સારી રીતે પાણી ક્લિયર થાય ત્યાં સુધી, અને પાણી ભરી અને 4 થી 5 કલાક માટે પલાળી દઈશું. તો 4 થી 5 કલાક થશે એટલે સારી રીતે દાળ ચોખા પલાળી જશે. સવારે તમારે બ્રેકફાસ્ટમાં બનાવવાનું હોય તો રાત્રે પલાળી દેવાના. તો અહીંયા લગભગ મેં 5 કલાક જેવું પલાળ્યું. તમારે એક પાણીથી ધોવા હોય તો ધોઈ લેવાના, અને મિક્સર જારમાં જેટલા આવે એટલા દાળ ચોખા આપણે આ રીતે ઉમેરી દઈશું. એમાં સાથે 1/3 કપ ખાટું દહીં ઉમેરી દઈશું, અને વાટતા ટાઈમે તમને પાણીની જરૂર પડશે તો ત્યારે પણ 1/3 કપ જેટલું તમારે પાણી ઉમેરી અને વાટી લેવાનું. તો અહીંયા તમે ખાટી છાશ તમારા પાસે હોય તો જરૂર લાગે એટલું ઉમેરી અને વાટી લેવાનું. તો બહુ બેટર પાતળું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. આ ઢોકળા સારા તમારા તો જ બનશે જો બેટર તમારું બરાબર હોય. એ જ રીતે બીજા બચેલા દાળ ચોખામાં 1/3 કપ જેટલું ખાટું દહીં અને થોડું પાણી ઉમેરી અને આ રીતે થોડું કકરું હોય એવું મેં વાટી લીધું. તો આ રીતે મેં 3 વાર એમ કરી થોડું થોડું બેટર વાટ્યું, અને તમે જોઈ શકો છો કેવું છે. તો બહુ જાડું ન બેટર હોવું જોઈએ. હવે આપણે એ જ એક વાટકી ભરી પૌવા લઈશું. પૌવાને ધોઈ લઈશું, અને પૌવાને આપણે એને પણ 1/3 કપ ખાટા દહીંમાં 2 થી 3 મિનિટ જેવું પલાળી દઈશું. એને પણ મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને સ્મૂથ થાય ત્યાં સુધી એને પણ વાટી લઈશું, અને એને બેટર સાથે મિક્સ કરી દઈશું. તો પૌવાથી છે એ આ ઢોકળા છે જાળીદાર અને સોફ્ટ બહુ બનશે, તો પૌવા ઉમેરવા પણ જરૂરી છે. મિક્સ કરી દઈશું અને બેટર આપણું તૈયાર છે. આપણે આ ઢોકળા આથા વગર બનાવી રહ્યા છીએ, તો આપણે એકદમ ટેસ્ટી એવો મસાલો એમાં કરી લઈશું. તો એમાં પહેલાં 2 થી 3 ટીસ્પૂન ખાંડ, તો મેં અહીંયા સાકર દળેલી ઉમેરી છે. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, તો 3 ટીસ્પૂન જેટલું, લગભગ 4 થાળી તમારી ઢોકળાની બનશે તો એ પ્રમાણે મીઠું ઉમેરવાનું. 1/2 ટેબલસ્પૂન કે તીખું તમને કેટલું જોવે એ રીતે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બેટર આપણું તૈયાર છે. હવે બેટરને થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશું. તો પહેલાં હું એક જ થાળીના આ ઢોકળા બનાવી રહી છું, તો આ બેટરમાંથી આપણે 3 ડોયા જેટલું બેટર એક બાઉલમાં લઈ લઈશું. તો તમારે જેટલું બનાવવું હોય એટલું બેટર અલગ એક બાઉલમાં લઈ લેવાનું. જો 2 થાળી હોય તો તમારે 7 જેટલા ડોયા જેટલું બેટર, અહીંયા હું એક જ થાળી અત્યારે બનાવી રહી છું તો 4 ડોયા જેટલું બેટર લઈ થોડું ફેટી અને એને સાઈડમાં મૂકી દઈશું. હવે એક પ્લેટ લઈ લઈશું, એને 1/2 ટીસ્પૂન તેલ લઈ અને આ રીતે ગ્રીસ કરી લઈશું. તો સાઈડમાં પણ આ રીતે ગ્રીસ કરી લેવાનું. બીજી પ્લેટને પણ હું ગ્રીસ કરીને તૈયાર કરી લઈશ, એટલે આ પ્લેટ થઈ જાય એટલે હું બીજી પણ મૂકી દઈશ. હવે બેટરમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, એટલે ઢોકળા તમારા એકદમ સોફ્ટ બનશે. અને 1/2 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ, તો જે રેગ્યુલર બ્લુ પેકેટ આવે એ મેં લીધું છે, અને 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી ફેટી મિક્સ કરી દઈશું. અહીંયા હું તમને બતાવી દઈશ કે ઢોકળા તમારા પરફેક્ટ હોય એના માટે બેટર તમારું આવું હોવું જોઈએ. હવે બેટર આપણે એક પ્લેટમાં રેડી દઈશું. તો બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, સોફ્ટ ઢોકળા માટે બેટર તમારું આવું હોવું જોઈએ. આ રીતે થાળીમાં બેટર ઉમેરી ફેલાવી દઈશું. ઉપરથી લાલ મરચું પાવડર, તો હું કાશ્મીરી લાલ મરચું છાંટી રહી છું, તમે તીખું મરચું પણ છાંટી શકો. અને ઈનો ઉમેરતા પહેલાં જ મેં આ રીતે એક ઢોકળિયામાં કે એક મોટા વાસણમાં તમારે પાણી ગરમ કરવા મૂકી દેવાનું. એમાં સ્ટેન્ડ મૂકી આ રીતે પ્લેટ મૂકી દઈશું. ઢાંકી હાઈ ફ્લેમ પર 10 થી 12 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરીશું. તો મેં અહીંયા 10 મિનિટ જેવું સ્ટીમ કર્યું છે હાઈ ફ્લેમ પર, અને હવે આપણે એને ચેક કરી લઈશું. જો નાઇફ પર બેટર આવે તો કાચું છે તો તમારે વધારે સ્ટીમ કરવાનું, પણ અહીંયા નાઇફ પર બેટર નથી આવ્યું એટલે ઢોકળા તૈયાર. પ્લેટને આપણે બહાર કાઢી લઈશું, અને જ્યારે પ્લેટ તમે બહાર કાઢો ગરમ ગરમ હોય ત્યારે જ એના પર આપણે શીંગનું તેલ, પીનટ ઓઇલ આપણે આ રીતે લગાવી દઈશું, અને ગરમ ગરમ ઢોકળાના જ પીસીસ કરી
અને તમે એને સર્વ કરી શકો છો. તો આ રીતે પીસીસ કરી અને તમે એને સેપરેટ કરો એકદમ જાળીદાર પોચા એવા. તો બાળકો લસણની ચટણી વગર આ પ્લેટ ખાઈ ગયા એટલે હવે હું બીજી પ્લેટ મૂકી દઈશ અને આ પ્લેટ થાય ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી પણ બનાવી લઈશું. તમે જ્યારે પહેલાં ઢોકળા સ્ટીમ થાય ત્યારે પણ બનાવી શકો. લાઈવ ઢોકળા કે ખાટા ઢોકળા આવા પાતળા હોય, બહુ જાડા ખમણ જેટલા ન હોય. તો એ થાય ત્યાં સુધીમાં હવે લસણની ચટણી માટે મિક્સર જાર લેશું અને એમાં આપણે 20 જેટલી લસણની કળીઓ, સાથે આપણે એમાં 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, તીખું તમને જોવે તો 1-2 ટીસ્પૂન જેટલું તીખું પણ ઉમેરી શકો છો, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી વાટી લઈશું. તો આ સિમ્પલ તમે ખાયણી દસ્તાથી વાટીને પણ બનાવી શકો છો. મેં મિક્સર જારમાં જલ્દી બની જાય એટલે આ રીતે વાટી લીધું. હવે એક પેન લેશું, એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી 2 ચપટી જેટલી હિંગ ઉમેરી અને જે પેસ્ટ વાટી છે એ ઉમેરી દઈશું. અહીંયા તેલ તમારે બહુ વધારે ગરમ નથી કરવાનું, હલકું ગરમ થાય એટલે તરત જ પેસ્ટ ઉમેરી દેવાની અને સ્લો ફ્લેમ પર લગભગ 2 મિનિટ જેવું આપણે એને આ રીતે સાંકળી લઈશું. તો લસણની કચાશ જાય ત્યાં સુધી તમારે એને સાંકળી લેવાનું છે. તો આ રીતે હવે તમે જોઈ શકો છો તેલ સાઈડમાંથી અલગ થવા લાગે ત્યાં સુધી મેં એને આ રીતે ચલાવતા રહી અને સાંકળી લીધું. હવે આપણે 4 ટેબલ સ્પૂન જેટલું દહીં લઈ અને એક જ ડાયરેક્શનમાં ફેટી સ્મૂથ કરી અને આ રીતે ચટણી તેલ અલગ થઈ જાય એટલે દહીં ઉમેરી દઈશું. એને થોડું ગેસથી દૂર રાખી અને એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે પાછું આપણે ગેસ પર સ્લો ફ્લેમ પર લઈ લઈશું અને તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. થોડી જ સેકન્ડમાં તેલ અલગ થઈ જશે અને આપણી લસણની ચટણી તૈયાર છે. ગરમા ગરમ તમે એને એક વાટકીમાં કાઢી લ્યો અને લસણની આ ચટણી આ લાઈવ ઢોકળા સાથે તમને ખૂબ જ ભાવશે. તો સ્પેશિયલ કાચું શીંગનું તેલ અને આ લસણની ચટણી સાથે આ લાઈવ ઢોકળા સર્વ કરવામાં આવે છે. બીજી પણ મેં પ્લેટ કરી લીધી છે. આ મેં થોડા જાડા રાખ્યા છે તો તમારા પર છે, પણ બહુ જાડા નથી રાખવાના, મીડિયમ પાતળા એવા રાખવાના છે. તો ગરમ ગરમ આવા ઢોકળા જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય આથા વગર, તો અમુક લોકોને આથાવાળા ઢોકળાથી પ્રોબ્લેમ થતા હોય તો આ રીતે તમે આથા વગર પણ આ લાઈવ ઢોકળા ખાઈ શકો. સ્વાદમાં કોઈ ફેર નહીં આવે, માત્ર ખાટી છાશ કે ખાટું દહીં વાપરશો તો સેમ બહાર જેવા મળે એવા બનશે. તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આથા વગરના ઢોકળા કેવા લાગે. આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.